કેમ છો મારા વાલા મિત્રો? મજામાં જ હશો? તો હું આજે એક એપ્લિકેશનની વાત કરીશ જેની મદદથી તમને ખબર પડી જશે કે તમે જે વ્યક્તિને કોરોના હોય તે વ્યક્તિના સંપર્કમાં આવ્યા છો કે નહીં. તો તે એપ્લિકેશનનું નામ છે આરોગ્ય સેતુ. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કરશો એટલે આવું આવી જશે. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું છે. ગૂગલમાં સર્ચમાં લખવાનું છે આરોગ્ય સેતુ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મારે ઇન્સ્ટોલ કરેલ છે તો હું ઓપન કરી લઉં છું. ઓપન કરશો એટલે આવી રીતે તમને ભાષા પૂછશે. જે તમારી ભાષા હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે ગુજરાતી સિલેક્ટ કરી લઉં છું. પછી અહીં નીચે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી આવી રીતે તમને આ બધું કહેશે. શું તમે જાણવા માંગો છો કે કોઈ એવી વ્યક્તિ સાથે સંપર્કમાં આવ્યો છો જેમનું ટેસ્ટ પોઝિટિવ આવ્યું હોય? આ બધી સૂચનાઓ હે, વાંચી લે. પછી રજીસ્ટર કરવા અહીં ક્લિક કરી દેવાનું છે. અહીં સહમતિ આપી દેવાનું છે. બ્લૂટૂથથી આ ડિવાઇસ પર મોબાઈલ નંબર નાખી દેવાના છે. જે તમારા મોબાઈલ નંબર હોય તે નાખી દેજો. સબમિટ કરી દેશો એટલે ઓટોમેટિક તે ઓટીપી આવી જશે મોબાઈલમાં તમારા. એટલે ઓપન થઈ જશે આરોગ્ય સેતુ એપ. અહીં લોડ થઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો આ એપ્લિકેશન બ્લૂટૂથ ઉપર કામ કરે છે. હવે મિત્રો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. સેફ એક્સ અહીં ક્લિક કરશો એટલે આવી રીતે આવું આવી જશે. અહીંયા તમે જે હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. પુરુષ. અહીંયા ઉંમર લખી લેવાની છે. જેમ કે કોઈ લક્ષણો હોય તમારે આમાં ખાંસી, તાવ, શ્વાસ લેવા મુશ્કેલી, ઉપયોગ. આ તમારે મિત્રો સબમિટ કરી દેવાની છે. તો મિત્રો આ એપ્લિકેશનમાં કોરોના વિશે તમામ માહિતી આપેલી છે. અને જો આ તમે કોરોનાના વ્યક્તિના સંપર્કમાં આવશો તો આ ઓટોમેટિક તમને બતાવી દેશે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું રોજ આવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.